કેમ છો મિત્રો? સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. પાત્રાની રેસીપી માટે ઘણા બધા મિત્રોની ફરમાઈશ હતી, તો આજે આપણે પાત્રામાંથી 2 વાનગીઓ બનાવીશું. આજે આપણે પત્તરવેલીના પાનના પાત્રા અને એની દાંડીનો હાંડવો બનાવીશું. બાળપણમાં તમે ક્યાંય ને ક્યાંય સેતુર ખાધેલા જ હશે, અને એ પણ અડોશ પડોશમાંથી ચોરીને ખાવામાં બમણો આનંદ આવતો, ખરું ને? સેતુરમાં પોટેશિયમ, વિટામિન સી, વિટામિન એ, ફોસ્ફરસ અને ફાઇબર ભરપૂર પ્રમાણમાં આવેલા હોય છે. આ સુનૈનાના મોટા ભાઈનું ઘર છે, જે અમારાથી 2 કિલોમીટર નજીક છે. એમને ઘરની આસપાસ ઘણા ઝાડ વાવીને કુદરતી વાતાવરણનું સર્જન કર્યું છે. મારા બાપ આ સર્જનહાર આટલા ક્રિએટિવ હોય તો બેટો એના જેવો જ હોય ને. પત્તરવેલીમાં વિટામિન સી રહેલું છે, જે WBC એટલે કે વ્હાઇટ બ્લડ સેલને વધારવાનું કામ કરે છે. અને વિટામિન સી સારામાં સારો એન્ટીઓક્સિડન્ટ હોવાથી રોગ પ્રતિકારક શક્તિ વધારનારું છે. મને નાનપણથી તળાવ કિનારે કે નદી કિનારે સવાર સાંજ સૂર્યના પ્રતિબિંબ જોવાનું ખૂબ ગમતું. આજે પણ એ આનંદ લેવાનું ચૂકતો નથી. પાનને આપણે સારી રીતે ધોઈ લઈશું. તેમાં વિટામિન એ પણ આવેલું છે, જે વિઝન હેલ્થ માટે ઘણું જ અગત્યનું છે. વિટામિન એ અને સી કેન્સર જેવા રોગોને થતા અટકાવે છે. એની દાંડીને પણ આપણે છાલ કાઢેલી છે, એને પણ આપણે ધોઈ લઈશું. પત્તરવેલીમાં ફાઇબર પણ સારા પ્રમાણમાં હોય છે. ફાઇબર ડાયજેશન સુધારે છે અને વજન ઓછું કરવાનું કામ કરે છે. પાન ઉપર લગાવવા માટે આપણે લોટ તૈયાર કરી લઈએ. 150 ગ્રામ ચોખાનો લોટ, 50 ગ્રામ ચણાનો લોટ, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર, 3 ચમચી લાલ મરચું, 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ચમચી ગોળ, 3 ચમચી દહીં વાપરીશું. સ્વાદ મુજબ મીઠું લઈશું. નાની ચમચી હિંગ, 1 ચમચી અજમો, જેને થોડો આપણે મસળીને એડ કરીશું. 1 ચમચી જીરું, 4 ચમચી તેલ રેડીશું. 1 વાટકી પાણી રેડી લોટને બરાબર મિક્સ કરી લઈએ. જરૂર પડે તો અડધી વાટકી પાણી વધારે રેડી અને આપણે બધો મસાલો હાથથી મિક્સ કરી લઈએ. લોટની કન્સિસ્ટન્સી આ પ્રમાણે થવી જોઈએ. પાનની દાંડી જાડી હોય તો આ રીતે આપણે એને કાઢી લઈશું. પાનને બાફવા માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ. પાનને પ્લેટમાં મૂકીને આ રીતે લોટ લગાવતા જઈશું. પાનને એક ઉપર એક આપણે લેયર બનાવવાના છીએ. એમાં ફોલિક એસિડ આવેલો છે, જે હાર્ટ હેલ્થ માટે ઘણું જરૂરી છે. એમાં આવેલું પોટેશિયમ નોર્મલ બ્લડ પ્રેશરને મેન્ટેન કરવાનું કામ કરે છે. સૌથી નીચે મોટું પાન લેવાનું, એની ઉપર નાના નાના પાન લઈને આપણે આ રીતે લેયર લગાવતા જઈશું.
આ રીતે બંને સાઈડથી ફોલ્ડ કરીને થોડો થોડો લોટ લગાવી લઈશું. એક સાઈડથી આ રીતે સરસ ટાઈટ રોલ વાળીશું. પાણી ગરમ થઈ ગયું છે. પ્લેટ ઉપર આપણે આ રીતે તેલ લગાવી દઈશું, જેથી પાન બફાઈને નીચે ચોંટી ના જાય. મીડિયમ ગેસે આપણે 25 મિનિટ સુધી આપણે એને બફાવા દઈશું. ત્યાં સુધી આપણે પાનાની દાંડીનો હાંડવો બનાવવાનો લોટ તૈયાર કરી લઈએ. આની દાંડી બહુ સોફ્ટ આવે છે. એને આ રીતે ઝીણી ઝીણી કટિંગ કરી લેવી. પત્તરવેલી વાત અને પિત્તકારક હોવાથી એ પ્રકૃતિના લોકોને ઘણીવાર માફક નથી આવતું. હવે બધા મસાલા મિક્સ કરી લઈશું. પાનની દાંડી 250 ગ્રામ છે. અંદર 200 ગ્રામ ચોપ કરેલી ડુંગળી એડ કરી છે. 1 ચમચી ગોળ લઈશું. 2 ચમચી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ લઈશું. 200 ગ્રામ કણકી કોરમું એટલે કે દાળ ચોખાનો લોટ લઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. 1 ચમચી હળદર, અડધી ચમચી જીરું, 3 ચમચી દહીં, 3 ચમચી તેલ રેડીશું અને બધું બરાબર મિક્સ કરી લઈએ. અડધી વાટકી પાણી રેડી. લોટને આપણે 15 થી 20 મિનિટ માટે પલળવા મૂકી દઈશું. 25 મિનિટ પછી આપણે ગેસ બંધ કરી દઈશું. પાન સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. ચપ્પુને આ રીતે લગાવીને એને ચેક કરી લેવું. પાન ઠંડા પડે ત્યાં સુધી આપણે હાંડવો મૂકી દઈએ. આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા મૂકી દઈએ. 2 ચમચી તેલ મૂકી તેલ ગરમ થાય એટલે સૂકા 2 લાલ મરચાં આપણે એડ કરીશું. એક ચમચી રાઈ ઉમેરીશું. 1 નાની ચમચી હિંગ, બે ચમચી તલ ઉમેરીશું. લોટને તબેથાથી હલાવવો નહીં, ફેલાવી દેવો. આપણે મીડિયમ ગેસે એને 15 મિનિટ માટે ઢાંકીને બફાવા દઈશું. પાનના રોલ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટિંગ કરી લઈએ. મિત્રો, તમે તમારી સાઈઝ પ્રમાણે કટિંગ કરી શકો છો. એને તમારે પાતળા કે જાડા જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે કાપી લેજો. હવે પાતરાનો વઘાર કરી લઈશું. 3 ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં 2 ચમચી અજમો ઉમેરીશું. અજમો વાયુ મટાડનાર છે, એટલે કદાચ આમાં એનો ઉપયોગ થતો હશે. અજમો કચરો શેકાય એટલે આપણે એમાં લસણની કળી એડ કરી દઈશું. મિત્રો, અમારી લસણની કળી નાની છે એટલે અમે આખી નાખી છે. તમે ચોપ કરીને વાપરી શકો છો. લસણને થોડું શેકાવા દઈશું. લસણ શેકાઈ જાય એટલે એમાં 2 ચમચી તલ ઉમેરીશું. કટિંગ કરેલા પાતરા ઉમેરી દઈશું અને એને
આ રીતે હલાવી લેવા, જેથી એના રોલ તૂટી ના જાય. આ કટિંગ કરેલા પાત્રાને તળીને પણ વાપરી શકો છો. હાંડવાને આપણે 15 મિનિટ સુધી ધીમા તાપે શેકાવા દઈશું. ત્યારબાદ આ રીતે એને પલટાવી લઈશું. નીચે આપણે થોડું તેલ લગાવી લઈએ. બીજી બાજુ આપણે 10 મિનિટ માટે શેકાવા દઈશું. આ બંને વાનગીને ચા સાથે અથવા જમણવારમાં ફરસાણ સાથે પીરસી શકાય છે. ચાલો, બાપુજીએ શરૂઆત કરી દીધી છે અને હવે અમે પણ એનો આનંદ લઈશું. ધન્યવાદ.